સ્વાગતમ સર્વત્ર જ્ઞાનમમાં હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું। અહીં પ્રસ્તુત છે વિન્ડોઝ XPમાં ફોન્ટ કેવી રીતે ઇન્સ્ટોલ કરશો મેથડ 2। સૌપ્રથમ સ્ટાર્ટ બટન પર ક્લિક કરો, ક્લિક ઓલ પ્રોગ્રામ્સ, ક્લિક કંટ્રોલ પેનલ, ક્લિક સ્વિચ ટુ ક્લાસિક વ્યૂ, ક્લિક ફોન્ટ ફોલ્ડર। હવે આપણે જે ફોન્ટને ઇન્સ્ટોલ કરવા હોય તે ફોન્ટને ડેસ્કટોપ પર રાખો અને ત્યાંથી માઉસની મદદથી ડ્રેગ કરીને ખેંચીને ફોન્ટ ફોલ્ડરમાં પેસ્ટ કરો તો આ રીતે પણ કોમ્પ્યુટરમાં આપણા ફોન્ટ ઇન્સ્ટોલ સરળતાથી થઈ જશે। થેન્ક યુ।